અમારી ચેનલ ઇલાજેશ્વરમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી વાનગી, જેનું નામ છે કપૂરિયા. સરસ મજાની રસોઈની વાનગીઓ શીખવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ઇલાજેશ્વરને અને નોટિફિકેશન બેલ પ્રેસ કરો, જેથી અમારી નવી વાનગીઓની નોટિફિકેશન તમને તરત મળી રહે. જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારું પેજ લાઇક કરવાનું ભૂલશો નહીં. કપૂરિયા બનાવવા માટે આપણને જોઈશે 3 કપ ચોખા, 1 કપ ચણાની દાળ, તેલ, સ્વાદ અનુસાર મીઠું, વાટેલું લસણ, છીણેલા લીલા મરચા, જીરું, ખારો, છીણેલા સિંગદાણા, હળદર, હિંગ અને પાણી. સૌપ્રથમ એક તપેલીમાં આપણે ચોખા લઈશું, તેમાં ચણાની દાળ નાખીશું, તેને બરાબર મિક્સ કરી લઈએ. તેને આપણે મિક્સરમાં લઈને થોડો કકરો લોટ તૈયાર કરીશું. મિત્રો, આ રીતે થોડો કકરો લોટ તૈયાર કરો. કકરો લોટ હશે તો કપૂરિયા સારા બનશે. તેને આપણે બીજા એક વાસણમાં કાઢી લઈએ. એક તપેલીમાં 500 ml જેટલું પાણી ગરમ કરવું. પાણી ગરમ થયા પછી તેમાં મીઠું એડ કરો, હળદર એડ કરો, જીરું એડ કરો, છીણેલા લીલા મરચાં એડ કરો, હિંગ એડ કરો, છીણેલા સિંગદાણા એડ કરો, વાટેલું લસણ એડ કરો અને ખારો એડ કરો. તેને બરાબર મિક્સ કરી લેવું. અહીં તમને જે લાલ કલર દેખાય છે તે હળદર અને ખારાના મિશ્રણથી થયો છે. હવે તેમાં 3-4 ચમચી જેટલું દહીં નાખો. અને તેને બરાબર મિક્સ કરી લેવું. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું, જેથી આપણું મિશ્રણ ચોંટે નહીં. તેને પણ થોડું હલાવી લઈશું. હવે તેમાં આપણે તૈયાર કરેલું કપૂરિયાનો લોટ નાખીશું. હવે આપણે તેનું મિશ્રણ થોડી વાર માટે બરાબર હલાવીશું. મિશ્રણમાં પાણી ઓછું પડે તો પાછળથી થોડું પાણી એડ કરી શકો છો. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. મિશ્રણ ઠંડુ થયા પછી તેના આ રીતે નાના નાના લાડવા બનાવીશું અને તેને દબાવીને થોડું ચપટું કરીશું અને ઇડલી જેવો આકાર બનાવી દઈશું. હવે તેને બાફવા માટે એક પહોળા વાસણમાં 4 ગ્લાસ જેટલું પાણી લેવું. હવે તેના ઉપર જાળી જેવું ઢાંકણ મૂકવું. મારી પાસે ઇડલીનું કુકર હતું તો મેં તેનો ઉપયોગ કર્યો છે. હવે આપણા તૈયાર કરેલા કપૂરિયા થોડા છૂટાછૂટા ગોઠવી દઈશું. હવે તેને ઢાંકણ વડે ઢાંકી દેવું અને 15-20 મિનિટ સુધી ફૂલ ગેસ પર થવા દેવું. 15 મિનિટ પછી કપડા વડે તેનું ઢાંકણ ખોલીશું. આપણા કપૂરિયા બરાબર તૈયાર થઈ ગયા છે. તેને આપણે થોડી કાળજી વડે એક બીજા વાસણમાં કાઢી લઈશું.
આપણા સરસ મજાના કપૂરિયા સર્વ કરવા માટે તૈયાર છે। આ રીતે કપૂરિયા ટામેટા સોસ સાથે સર્વ કરી શકો છો। ટામેટા સોસ સાથે કપૂરિયાનો સ્વાદ બહુ સરસ આવે છે। જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ચૂકતા નહીં। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।